वैष्णवाञ्चष श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते सप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये कल्पतरुभ्यश्च कृपा पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपाद की जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति मेहता जी, हरे कृष्ण महेश जी, हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। આજે આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 10મો અધ્યાય, જેનું નામ છે વિભૂતિ યોગ અથવા તો પરમેશ્વરનું ઐશ્વર્ય. કારણ કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતે ક્યાં ક્યાં અને કેવી રીતે મોજૂદ રહેલા છે અને કેવી રીતે આપણે એને જાણી શકીએ છીએ, સમજી શકીએ છીએ, પોતાનું બધું ઐશ્વર્ય આપણને બતાવશે. હવે આ અધ્યાય પણ અર્જુન દ્વારા કોઈ પ્રશ્ન દ્વારા નહીં, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે. તો 1 થી 7 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મને હજી સુધી બધા સંપૂર્ણ રીતે જાણી શકતા નથી અને બધાનો સ્ત્રોત એટલે કે બધાના ઓરિજિનેટર હું પોતે જ છું. તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાભાવ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. એટલે કે અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 9 અધ્યાયમાં બધી ટાઈપનું જ્ઞાન આપી દીધું અને હવે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા જે અગાઉ જ્ઞાન આપેલું છે એના કરતા પણ વધારે શ્રેષ્ઠ છે. તો અત્યારે અહીંયા સુધીમાં આપણે સમજી શકીએ કે ભગવાન જે પ્રમાણે કહે છે, એક જાણે 2 મિત્રો મળતા હોય ને એટલા માટે અર્જુનને કહે છે તું મારો પ્રિય સખા છે. એટલે કે 2 ગાઢ મિત્રો હોય, માની લો લંગોટિયા મિત્રો હોય, નાનપણના મિત્રો હોય અને ઘણા વખત પછી મેળા હોય, તો લોકો વચ્ચે કેટલું બધું શેરિંગ હોય, ડિસ્કશન હોય, કેટલી બધી વાતો હોય, ખૂટતી જ ન હોય વાતો. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ એક રીતે આપણે કહી શકીએ કે તમે અહીંયા ઓપન અપ થઈ ગયા છે, એકદમ ખુલ્લી રીતે અર્જુનને કહે છે કે તું મારો પ્રિય સખા છે, એટલે તારા હિતાર્થે હવે હું તને એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે અગાઉ સમજાવેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ હશે. કોઈ માણસ બીજાને શું કામે પોતાના વિશે બધું આવી રીતે આમ બતાવે અને બધું જ્ઞાન આપી બી દીધું હોય, બધું સમજાવી બી દીધું હોય, તેમ છતાં કોઈ આવી રીતે શું કામે ખુલ્લી રીતે કે? કારણ કે એકને એક આત્મીયતા લાગે. એટલા જ માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પ્રિય અર્જુન તરીકે અને પ્રિય સખા તરીકે વર્ણવીને બધું પોતાનું એકદમ મન છૂટી વાત આપણને જેમ કરતા હોઈએ ને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઓપન અપ થઈને બધું ડિસ્કશન કરે છે અથવા શેરિંગ કરે છે અથવા જ્ઞાન આપે છે. તો એવી જ રીતે પછી બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે. એટલે કે દેવી દેવતાઓ અને મહર્ષિઓ, જે મોટા મોટા ઋષિ મુનિઓ, સંત પુરુષો અથવા મહર્ષિઓ થઈ ગયા, એ લોકો પણ ભગવાનના ઉત્પત્તિ અને ઐશ્વર્યને જાણી શકતા નથી, સમજી શકતા નથી. શું કામે? તો કે કારણ કે હું સર્વથા દેવો તથા મહર્ષિનો સ્ત્રોત છું. એટલે કે બધું એમના થકી શરૂ થયું હોય.
હવે આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ. જેમ કે માની લો આપણે કોઈ આપણા મા બાપના લગ્નમાં ગયા હોઈએ, આપણા સ્ત્રોત તો એ છે જ. હવે એમના લગ્નમાં તો આપણે કોઈ દી આપણે ગયા ન હોઈએ, આપણને મોકો જ ન મળ્યો હોય એવું કોઈ. અને તમે કહેશો કે આવો ઓડ સવાલ કેમ પૂછે છે? કારણ કે આપણે આને સમજવા માટે આપણે થોડુંક લઈએ આવી રીતે ટિપિકલ દ્રષ્ટાંત કે ભાઈ જેમ આપણે આપણા મા બાપના લગ્નમાં ન ગયા હોય અને આપણે આપણા મા બાપ વિશે આપણે જાણી ન શકતા હોઈએ બધું, જ્યારે એ લોકો આપણને બધું કહે ત્યારે જ આપણે જાણી શકીએ. એવી જ રીતે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ જેટલા બધા ઋષિ મુનિઓ, ઐશ્વર્ય એટલે કે મોટા મોટા સંત પુરુષોને બધા થઈ ગયા અને ઇન્ક્લુડિંગ દેવી દેવતાઓ પણ બધા છે, એ બધાનો સ્ત્રોત અથવા ઓરિજિનેટર ક્યાંથી આવેલા છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ આવેલા છે. જેમ આપણે આપણા મા બાપ પાસેથી આવેલા છે, એવી રીતે આ બધાનો પણ સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ છે. તો જેવી રીતે આપણે પણ આપણા મા બાપ વિશે બધું જાણતા ન હોઈએ, એમના લગ્નમાં બી આપણે ન ગયા હોઈએ અને એ જયારે આપણને કહે ત્યારે જ આપણે જાણી શકીએ. તો એવી રીતે જેમ આજકાલની તારીખમાં શું છે, બધા લોકો કદાચ 25મી અથવા 50મી મેરેજ એનિવર્સરી સેલિબ્રેટ કરે છે અને એમાં પુત્ર પૌત્ર હોય તો પૌત્રો અને બધા જેટલા સગા સંબંધીઓ બધાને ઇન્વાઇટ કરે છે, બધાને આમંત્રિત કરે છે. અને એવી રીતે બધાને સાથે એ ફંક્શન એક ટાઈપનું કે આપણે રિહર્સલ ટાઈપનું થતું, એટલે કે આપણે ફરીથી અને એ પ્રમાણે આખું સેમ ટુ સેમ ફંક્શન ને બધું આયોજિત કરવામાં આવે અને એવી રીતે બધાને માણવામાં આવે. તો એવી જ રીતે જ્યારે ભગવાન અવતરિત થવાના હતા અથવા પ્રગટ થવાના હતા, ત્યારે બધા આ દેવી દેવતાઓ, મોટા મોટા સંત પુરુષો, ઋષિ મુનિઓ, મહારિષિઓ બધા દેવકી માતાને આપણે આશીષ દેવા આવે છે અને શુભેચ્છા પાઠવે છે, એટલે કે આ દર્શન કરવા આવે છે. કારણ કે બધાને ખબર હતી કે ભાઈ ભગવાન પ્રગટ થવાના છે અથવા અવતરિત થવાના છે. એટલે કે બધા દેવી દેવતાઓના જેના સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ છે, એ જયારે પોતે પ્રગટ થવાના હતા, અવતરિત થવાના હતા, ત્યારે બધા લોકો દેવકી માતાને આવી રીતે શુભેચ્છા આપે છે, પોતાના આશીષ આપે છે. એટલે આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે ભાઈ દેવી દેવતાઓ અથવા મહર્ષિઓ અથવા ઋષિઓ પણ મારા વિશે જાણી શકતા નથી, કારણ કે બધાનો સ્ત્રોત હું છું. હવે હજી એક બીજું આપણે દ્રષ્ટાંત લઈએ કે જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણે અવતરિત થયા કેટલા 5000 5,500 વર્ષ પહેલા, અને કેટલા કાળ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણને સૂર્યદેવ પહેલાને આપ્યું, પછી આપણે મનુને આપ્યું, મનુ ઈક્ષ્વાકુને આપ્યું, બધાને આપ્યું. તો તમે વિચારી શકો છો કે ભગવાન શ્રી કૃષ્ણ કેટલા વર્ષ અનાદિ છે, આપણે જેને કહીએ ને જેનો કોઈ આપણે કાઢી ન શકીએ કે ભાઈ ક્યારથી શરૂઆત છે ને એવી રીતે. તો હવે એમની પાસે કેટલું બધું શેરિંગ કરવાનું હોય. આજે જેમ આપણે કોઈની સાથે માની લો 2, 5, 10 વર્ષે બી મળીએ છીએ, તો આપણી પાસે કેટલું બધું વાત કરવાનું હોય છે, કેટલું બધું ડિસ્કશન હોય છે, કેટલું બધું શેરિંગ હોય છે. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ જયારે અહીંયા અવતરિત થાય છે, તો એને અર્જુનને માટે કહેવા માટે કેટલું બધું હશે. એટલા જ માટે અહીંયા અધ્યાયમાં પહેલા શ્લોકમાં કહે છે કે તને જે આગળ જ્ઞાન આપ્યું એના કરતા પણ વધારે હું તને સરસ મજાનું જ્ઞાન આપીશ કે જે તારા હિતકારી અથવા કલ્યાણકારી હશે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે ત્રીજા શ્લોકમાં, મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્યા પાપોમાં મુક્ત હોય છે. એટલે કે પેલા ભગવાન શ્રી કૃષ્ણ દેવી દેવતાઓ અને ઋષિ મુનિનું વર્ણન કરી દીધું કે એ લોકો પણ મારા વિશે સંપૂર્ણ જ્ઞાન મેળવી શક્યા નથી અને મને જાણતા નથી, મારા પ્રાગટ્યની અને મારા બધા કેવી રીતે અજન્મા છે બધાની પ્રક્રિયાને. હવે મનુષ્યો ઉપર આવે છે કે મનુષ્યમાં પણ માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે, જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. એટલે કે ઇનડાયરેક્ટ ભગવાન શ્રી કૃષ્ણ આપણને મનુષ્યની આપણે જો ભગવાનને જાણવા હોય તો કેવી રીતે અને ક્યારે જાણી શકીએ એની એક આપણને કહી શકીએ ને કે આપણને એલિજિબિલિટી ક્રાઇટેરિયા એટલે કે આપણને લાયકાત બતાવે છે અહીંયા કે જો આપણે આવી રીતે મોહ રહિત થઈએ અને સમસ્ત પાપોથી આપણે મુક્ત થઈએ તો જ આપણે ભગવાનને સંપૂર્ણ રીતે જાણી શકીએ. એટલે કે આપણી લાયકાત આપણે કેવી રીતે કેળવવાની છે, શું કેળવવાની છે, એ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઇનડાયરેક્ટલી સમજાવે છે. અને હવે આપણે ભગવાન વિશે શું જાણવાનું છે એ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે પોતે અજન્મ અને અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી છે. એટલે કે ભગવાન ક્યારેય જન્મતા નથી, ભગવાન પ્રગટે છે અથવા અવતરે છે એ આપણે જાણી ગયા ચોથા અધ્યાયમાં. અને અનાદિ એટલે કે ભગવાન શરૂઆત ક્યાંથી છે, મધ્ય ક્યાં છે, અંત ક્યાં છે, એ પણ આપણે એનો ક્યાંય તાક મેળવી ન શકીએ. એટલે કે અનાદિ તરીકે આપણે ભગવાનને જાણવાના છે. અને સાથે સાથે સર્વ ગ્રહ મંડળોના સ્વામી. આપણે ખાલી ત્યાં પૃથ્વી ગ્રહ મંડળમાં રહીએ છીએ અથવા તો એક ગેલેક્સી અથવા એક એવી રીતે જાણી શકીએ છીએ 9 ગ્રહને એવી રીતે, પણ આવા તો અનેક અંતરિક્ષો છે, આવા અનેક બ્રહ્માંડો છે, આવા અનેક ગ્રહો છે, અને એવી રીતે અનેક આપણા ગેલેક્સી ને બધું જે છે એ બધું અંતરિક્ષમાં અથવા આકાશમાં એ રીતે છે.
તો આપણે તો જાણતા નથી, પણ આપણે એટલું તો જાણવાનું જ છે કે આ બધાના સ્વામી કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે કે સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. એટલે કે શું જાણવાનું છે એના તરફ નિર્દેશ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા. અને ક્યારે અને કેવી રીતે જાણી શકીએ છીએ એ પણ આપણને બતાવે છે કે મનુષ્યમાં. કારણ કે મનુષ્ય જ એક એવું પ્રાણી છે કે જે ભગવાન વિશેનું જ્ઞાન મેળવી શકે છે. બાકી આપણે કોઈ પ્રાણીને એ જ્ઞાન મેળવવાનો કોઈ ચાન્સ મળતો જ નથી. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 6ઠ્ઠા શ્લોકમાં કહે છે, સપ્ત ઋષિઓ એટલે કે 7 ઋષિઓ અને તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ માનવ જાતિના પૂર્વજો મારા મનથી ઉત્પન્ન થયેલા છે. એટલે કે બ્રહ્માજીના 4 પુત્રો પહેલા આવે અને એના પછી આવે 7 ઋષિઓ. શું કામે? તો કે બ્રહ્માજી ભગવાનના આપણે નાભીમાંથી એક કમળ નીકળે છે, એમાંથી પછી બ્રહ્માજીનું પ્રાગટ્ય થાય છે. અને પછી બ્રહ્માજીના આપણે 4 પુત્રો થાય છે, સનક, સનાતન, સનંદન અને સનતકુમાર. અને આ 4 પુત્રો જે છે, બ્રહ્માજી જયારે આદેશ આપે છે કે ભાઈ આપ સૃષ્ટિનું આપણે આગળ વધારવાનું કામ શરૂ કરો, ત્યારે એમના 4 પુત્રો એ પિતાનો હુકમ માનતા નથી અને કહે છે કે અમે લોકો આજીવન બ્રહ્મચારી રહેશું અને એવી લોકો તપસ્યા કરીને ભગવાનની પ્રાપ્તિ કરે છે. એટલા માટે પછી બીજા 7 ઋષિ આવે છે. એ 7 ઋષિ ક્યાં? તો કે અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. અને આ 7 ઋષિઓ પછી આ સૃષ્ટિને આગળ વધારવાનું કાર્ય શરૂ કરે છે. તો આ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ પણ એમના મનમાંથી ઉત્પન્ન થયેલા છે. એટલે કે 4 બ્રહ્માજીના પુત્ર અને આ સપ્ત ઋષિઓ. બ્રહ્માજી તો છે જ ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ ઉત્પન્ન થયેલા છે, પણ બ્રહ્માજી પછી આગળ આપણે આ 4 ઋષિઓ, 4 પુત્રો અને 7 ઋષિઓ પણ ભગવાનના મનથી ઉત્પન્ન થયેલા છે. અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવેલા છે. એટલે કે જેમ આપણે જાણીએ છીએ કે આપણે માનીએ છીએ કે ભાઈ ખાલી પૃથ્વી ઉપર જ જીવો છે, તો અહીંયા તો ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે વિભિન્ન લોકમાં, એટલે કે આપણે 14 લોક આપણે જાણ્યા છે અત્યાર સુધી. આપણે 8મા અધ્યાયમાં આપણે કવર કર્યું હતું કે 14 લોક છે ટોટલ. અને એમાં નિવાસ કરનારા સર્વ જીવો, એટલે કે ડેફિનેટલી બધા લોકમાં કોઈક ને કોઈક જીવો રહે છે. સાયન્સ હજી સુધી ગોતી નથી શક્યું, પણ ભગવાન શ્રી કૃષ્ણે તો અહીંયા આપણને એકદમ સ્પષ્ટ રીતે કીધેલું છે કે એમાં રહેનારા બધા જીવો તેમનામાંથી, એટલે કે આ 7 ઋષિમાંથી પછી આગળ ઉત્પન્ન થયેલા છે. અને બધો એવી રીતે સૃષ્ટિના સર્જનનું આગળ પ્રક્રિયા વધારે ચાલી છે. એટલે અહીંયા આપણને છે ને આપણા ફોર ફાધર્સ તરીકે આપણે કહીએ ને, જેમ આપણા બધાનો આપણો એક ગૌત્ર હોય, તો એ તમે જોજો છે ગૌત્ર હોય ને એ આપણે આ 7 ઋષિઓમાંથી જોઈએ. કારણ કે આમાંથી જ ડિસેન્ડન્ટ બધા થયેલા હોય, અથવા એક દર પેઢી બધી અલગ નીકળતી હોય આપણે. એટલે કે ઘણીવાર આપણે પૂછવામાં આવે છે કે ભાઈ તમારું ગૌત્ર શું છે? તો આપણે કહીએ છીએ વશિષ્ઠ અથવા વિશ્વામિત્ર કે ગૌતમ, ભારદ્વાજ, કાંઈ બી આપણે જે આપણું ગૌત્ર આપણને કહેવામાં આવેલું હોય એ પ્રમાણે આપણે ગૌત્ર કહીએ છીએ. એટલે કે આપણા 7 જણ આપણા જે પૂર્વજો છે એમાંથી જ આપણે આપેલા છીએ, અને એ પ્રમાણે આપણું ગૌત્ર ડિસાઈડ થાય છે. હવે પછી જે 14 મનુઓ છે એનું પણ આપણે લિસ્ટ છે. આપણે અત્યારે 7મા મનુમાં જીવીએ છીએ, એટલે કે વૈવસ્વત અથવા તો શ્રાદ્ધ દેવ મનુમાં આપણે જીવીએ છીએ, એટલે પ્રેઝન્ટ મહિનો. એટલે કે આપણે જેમ 4થા અધ્યાયમાં જાણ્યા હતા ને કે ભગવાનના બ્રહ્માજીના આપણે 14 મનુ છે, એટલે એમનો એક દિવસ થાય છે. અને આવી રીતે મનુઓનું જે જીવન હોય એ પ્રમાણે બ્રહ્માજીનો દિવસની પ્રમાણે થાય છે, પછી રાત્રિની પ્રમાણે બધું થાય છે. તો આ રીતે આપણે 14 મનુમાંથી અત્યારે 6 મનુ કમ્પ્લીટ થઈ ગયા છે બ્રહ્માજીના. એટલે કે ઓલમોસ્ટ લગભગ 50% બ્રહ્માજીનું આયુષ્ય કમ્પ્લીટ થવા આવી જઈ રહ્યું છે, કારણ કે અત્યારે 7મો મનુ ચાલે છે. અને આવી રીતે જયારે 14 મનુનું આયુષ્ય કમ્પ્લીટ થઈ જશે ત્યારે બ્રહ્માજીનું પણ એ પ્રમાણે આયુષ્ય કમ્પ્લીટ થશે. હવે પછી ભગવાન 7મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગના વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે, એટલે કે ભગવાન અજન્મા છે, ભગવાન બધા સર્વગ્રહ લોક મંડળોના સ્વામી છે. અને એવી રીતે જયારે ભગવાન વિશેનું આપણે જ્ઞાન માની લઈએ અને ભગવાન વિશેના જ્ઞાનમાં આપણે સમજવા લાગીએ, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, એ વિશે લેશ માત્ર શંકા નથી. એટલે કે ડેફિનેટલી જે મનુષ્યને આ બધું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હોય છે અથવા કરતો હોય છે, અને એ રીતે જ્ઞાન પ્રાપ્ત કરતા કરતા ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે, અથવા તો ભગવાનની ભક્તિમાં પોતે આગળ વધે છે, તો એ રીતે આપણે કહી શકીએ કે ભાઈ જે પ્રમાણે અહીંયા ભગવાન વર્ણવે છે, દરેક મનુષ્યનો અલ્ટિમેટલી ગોલ પછી
ભગવાનની ભક્તિ કરી અને ભગવાનનો ધામ અથવા તો ભગવાનના લોકમાં આપણે જવાનું છે. અને એમાં કોઈ જાતની કઈ શંકા કે કુશંકા કઈ રહેતી નથી આપણે. અને જેને આ બધું જ્ઞાન નથી એ લોકો પોતાના પ્રમાણે બધું વર્તે છે અને કરે છે. અને એની કેવી અધોગતિ થાય છે પણ આપણે બધું આગલા અધ્યાયોમાં જાણી ગયા છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહી શકીએ કે આપણે ચતુશ્લોક એટલે કે આખી ભગવદ્ ગીતાનો જે સારાંશ છે ને એ આપણે 4 શ્લોકમાં આવેલો છે. એટલા માટે આને કહેવાય છે ચતુશ્લોકી ગીતા. કોઈક જગ્યાએ 4 શ્લોકમાં સમાવેશ થયેલા હોય છે, કોઈક જગ્યાએ નથી સમાવેશ થયેલા હોતા. આપણે જે ત્યારે ઇસ્કોનની ભગવદ્ ગીતા ફોલો કરીએ છીએ શ્રીલા પ્રભુપાદના ઉપદેશો અને ભાવાર્થો આધારિત ઉપર, એમાં આ 4 શ્લોકનો સમાવેશ થયેલો છે. એટલા માટે એમાં 700 શ્લોક છે આપણે. તો આ શ્લોકમાં એટલે કે આ 4 શ્લોક છે ને આપણે ભાગવતમમાં બી આપણે સાર રૂપે આપેલા છે. એટલા માટે જેને ગીતાનો સાર તરીકે કહેવાય છે, આ ચતુશ્લોકી ગીતા તરીકે વર્ણવેલી છે. એટલે કે આ 4 શ્લોકમાં જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે અથવા બતાવે છે ને એ બધું અત્યાર સુધીમાં જે 9 અધ્યાય આપણે કવર કર્યા એમાં પૂરેપૂરું એ જ્ઞાન આવી ગયું છે આપણે. એટલે કે એમાં સમાઈ ગયું છે આપણે. હવે 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. જે આપણને 7મા અધ્યાયમાં ભગવાને કીધું કે આ કેવી રીતે પોતાની 3 શક્તિઓમાંથી 2 શક્તિનું વર્ણન કરીને કહે છે કે કેવી રીતે આ સૃષ્ટિનું સર્જન થયેલું છે. પછી એમાં જ આપણને કહે છે કે દરેક વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે, એટલે કે ચર અથવા અચર જે કાંઈ પણ છે એ મારા આધારે જ રહેલી છે અને મારામાંથી જ ઉદ્ભવેલી છે. જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણ રૂપ મને પહોંચે છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણે આપણને 6થા અધ્યાયમાં બી સમજાવ્યું હતું અને 7મા અધ્યાયમાં બી સમજાવ્યું હતું કે કેવા 4 પ્રકારના લોકો. સૌથી પહેલા 6થા અધ્યાયમાં 47મા શ્લોકમાં કહે છે કે બધામાં ભક્તિ યોગી છે, સર્વશ્રેષ્ઠ છે. પછી 7મા અધ્યાયમાં આપણને સમજાવે છે કે કેવા 4 પ્રકારના લોકો ભગવાનનું શરણ લે છે અને ભગવાનની ભક્તિમાં પરોવાય છે. એ આપણને પ્રમાણે કીધેલું હતું 7મા અધ્યાયમાં. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં કહે છે આપણને, મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. એટલે કે જેને આવી રીતે ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થયેલી હોય છે એ કન્ટિન્યુઅસલી એટલે કે ડે ઇન ડે આઉટ ભગવાનના જ વિચારમાં નિમગ્ન રહેલા હોય છે, ભગવાનનું ચિંતન કરતા હોય છે, ભગવાનનું સ્મરણ કરતા હોય છે. તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. એટલે કે આપણે કહી શકીએ કે એમના જીવનનું એકમાત્ર લક્ષ્ય પણ ભગવાનની પ્રાપ્તિ હોય છે. અને જ્યાં સુધી લક્ષ્ય નથી મેળવતા એટલે કે શરીર ધારણ કરીને જ્યાં સુધી પોતે જીવે છે ત્યાં સુધીમાં ભગવાનની સેવામાં જે લોકો લાગેલા હોય છે. તો આમાં જ આપણે શ્રીલા પ્રભુપાદજી છે જેમણે આપણે કહી શકીએ કે પોતાનું આખું જીવન આપણે 33 વર્ષની ઉંમરમાં જ્યારે એમણે દીક્ષા લીધી ત્યાર પછી જ્યારે 79 વર્ષની ઉંમરમાં જ્યારે પોતાનો દેહ છોડ્યો ત્યાં સુધી લગભગ 40-45 વર્ષ સુધી આ કૃષ્ણા કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં એમણે ઘણો બધો ફાળો આપ્યો. અને એ રીતે કહી શકીએ કે ભાઈ પોતાના જીવનના 45 વર્ષો આવી રીતે કાઢી નાખવા એટલે શું કહેવાય આપણે. તો એ પ્રમાણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત થયેલા હોય છે. અને તેઓ પરસ્પર બોધ આપી. ડેફિનેટલી શ્રીલા પ્રભુપાદજીએ પણ એમના ઘણા બધા લેક્ચર આપેલા છે, પુસ્તકો આપેલા છે. આજે એમાંથી ભગવદ્ ગીતા આપણે એને ફોલો કરીએ છીએ. ભાગવતમને એમણે પોતે સરસ મજાનું લખેલું છે. 18,000 શ્લોકમાં આપણે ભાવાર્થ સાથે એમણે પોતાને સમજાવેલી છે. એના સિવાય બી બીજા ઘણા બધા પુસ્તકો છે અને ઘણા બધા પ્રવચનો દેશ પરદેશમાં બધાના પોતાના જીવનકાળ દરમિયાન એમણે આપેલા હતા. તથા મારા વિશે વાતો કરી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એ લોકોનો વાતો કરવાનો ટોપિક એક જ હોય, શું તો કે ભગવાન શ્રી કૃષ્ણ. એના સિવાય લોકોને બીજી કોઈ વાત જ ન હોય. જ્યાં જ્યાં એ લોકો જાય, જ્યાં જ્યાં એ લોકોને ભક્તોને મળે, જ્યાં જ્યાં પ્રવચનનો આપવાનો મોકો મળે ત્યાં ખાલી અને ખાલી ફક્ત અને ફક્ત ભગવાન શ્રી કૃષ્ણ વિશે જ એ લોકો વાતો કરે. અને આવી રીતે કરતા કરતા એ લોકો પરમ સંતોષ અને આનંદનો અનુભવ કરે છે. કારણ કે આ બધા આત્મ સાક્ષાત્કાર પામેલા બધા મહાપુરુષો હતા, સંત પુરુષો છે. અને ડેફિનેટલી જ્યારે એ લોકો આવી રીતે વાતો કરે છે અથવા બોધ આપે છે અથવા પ્રવચન આપે છે, એના વિશે લખે છે, ત્યારે અંદર એ લોકોને એટલો સરસ મજાનો સંતોષ અને આનંદ મળે છે કે વાત ન પૂછીએ. આજે તમે જોજો આપણે ઘણીવાર આપણે ભગવદ્ ગીતાના બધાના ક્લાસીસ ને બધું આપણે કરતા હોઈએ, આપણને એક અલૌકિક આનંદ જ મળતો હોય. તો જ આપણે એને વારે ઘડીએ રિપીટ કરી શકતા હોઈએ, વારે ઘડીએ આપણે એને સાંભળી શકતા હોઈએ. કારણ કે ડેફિનેટલી રિપીટેશન ઇઝ ધ કી. જેટલું રિપીટ કરીએ એટલું આપણને ઊંડાણમાં સમજાશે તો સહી જ, એ વાત તો બરાબર જ છે. પણ
આપણને કંઈક એમાં રસ પડતો હોય તો જ આપણે વધારે સાંભળીએ ને, તો જ આપણે એને રિપીટ કરીએ ને, કન્ટિન્યુઅસલી આપણે એને સાંભળીએ. અને ઘણી વાર તો શું આવા બધા પ્રવચનો ને બધું આપણે સાંભળતા હોય ને, ક્યાં ટાઈમ પસાર થઈ જાય ને એ પણ આપણને ખબર ન પડે. નહીં તો જો આપણને શું ક્યારેક ક્યારેક માની લો આપણે કોઈ ટીવી કે કોઈકની સામે બેઠા હોય પ્રવચન સાંભળતા હોય, 1 કલાક 2 કલાક થાય ને પછી થોડો બોર થવા માંડે. પણ ક્યારેક આવા પ્રવચનોમાં બેસીએ ને આપણે, કલાકોના કલાકો આપણને વયા જાય, આપણને પોતાને ખબર ન પડે. કારણ કે આપણને અંદરથી આપણને આત્મસંતોષ મળતો હોય, આત્માને આપણે એક આનંદ, આપણે સત્ય કે સત્ય ચિત્ત આનંદ જે ભાવના છે એવી આપણે અંદરથી કેળવી શકતા હોઈએ, તો જ આપણને આ બધું સાંભળવું ગમે આપણે. પછી હવે 10મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે, તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ છે એની કૃપા બતાવે છે કે ડેફિનેટલી જે ભક્તો આવી રીતે ભગવાનની સેવા અને ભક્તિમાં કન્ટિન્યુઅસલી સમર્પિત થયેલા હોય છે, એને ભગવાન શ્રી કૃષ્ણ શું છે એવું જ્ઞાન આપે છે. કારણ કે આ બધું આધ્યાત્મિક જ્ઞાન મેળવવું, આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધવું, ભક્તિ માર્ગમાં આગળ વધવું, એ છે ને બહુ ડિફિકલ્ટ છે. આપણે ઘણીવાર આપણે વિચારીએ છીએ કે ભાઈ ઉંમર આવશે ને ત્યારે ભગવાનની ભક્તિ કરશું. પછી ઉંમર તો આવી જાય છે, પણ પછી શું થાય છે, એવો ભાવ નથી આવતો, એવી લાગણી નથી આવતી, એવી શ્રદ્ધા અને આસ્થા નથી આવતી. તો આપણે શું કે જ્યારે ભાવ આવશે ને ત્યારે કરશું આપણે. એટલે કે આપણું જીવન વીતતું જાય છે, ભાવ આપણને મળતો નથી, અને એવી રીતે આપણે આખું જીવન ઘણીવાર કાઢી નાખીએ છીએ. પણ શું છે, આપણે શરૂઆત કરવાની છે. ભાવ ત્યારે જ આવશે જ્યારે આપણે શરૂઆત કરશું ભગવાનની ભક્તિ કરવાનું. જેમ 5મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે ને, શરૂઆતથી જ આપણે ઇન્દ્રિયોનું નિયમન કરવાનું છે. એટલે કે શરૂઆતથી જ આપણે ભગવાનની ભક્તિમાં ને બધામાં પ્રવૃત્ત થવાનું છે. જેમ જેમ એમાં પ્રવૃત્ત થશું ને, આપણને અંદરથી પ્રેરણા મળતી જશે, અંદરથી આપણને આત્મજ્ઞાન મળતું થશે, અને આપણે એમાં ઓર ઊંડા ને ઊંડા ઉતરતા જશું. પછી આપણે જે કહીએ ને ભાવ અને શ્રદ્ધા અને વિશ્વાસ, એ પણ આસ્તે આસ્તે એમાંથી આવતા રહેશે. પણ જ્યાં સુધી આપણે શરૂઆત જ નહીં કરીએ, આપણે રાહ જોતા રહેશું કે સમય આવવા દે ને, ટાઈમ આવવા દે ને, 1માં ઉંમર જયારે જાશું ને, 50 વર્ષની ઉંમર પછી જ કરવાનું છે ને, ચાલો ત્યારે કરશું. પછી ત્યારે ભાવની રાહ જોઈએ, અને ભાવ ન આવે તો પછી શરૂઆત જ નથી થવાનું. એટલે કે આપણે શરૂઆત કરવાની છે. તો પછી જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, તેમને હું એવું જ્ઞાન આપું છું. એટલે કે ઓટોમેટિકલી આપણને એમના તરફથી માર્ગદર્શન મળે છે, જ્ઞાન મળે છે, અને આપણને કહી શકીએ કે એમાં આપણને મોટિવેશન એટલે કે પ્રેરણા બી મળે છે કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે. એટલે કે ઓર ને ઓર આપણી ભક્તિ માર્ગમાં આપણે સરસ રીતે આગળ વધી શકીએ છીએ. અહીંયા જેમ કે ધ્રુવ મહારાજનું એક્ઝામ્પલ છે. આપણે ધ્રુવ મહારાજ ભગવાનની પહેલા અર્થાર્થી તરીકે, એટલે કે કંઈક મેળવવા માટે, પોતાના પિતા કરતા પણ મોટું રાજ્ય મેળવવાની આશાથી ભગવાનને પ્રાપ્ત કરવા માટે તપ કરે છે અને તપસ્યા કરે છે. 6 મહિનાની કઠોર તપસ્યાના અંતે જ્યારે એને પૂરેપૂરું જ્ઞાન થઈ જાય છે કે ના ભાઈ ભગવાન મળી ગયા, એનાથી વધારે વિશેષ શું જોવે, ત્યારે પછી જે પણ ભગવાન માગવાનું કહે છે ત્યારે પણ કહે છે ના ભાઈ મને કાંઈ નથી જોતું, તમે મળી ગયા એ જ મારા માટે સર્વસ્વ છે. તેમ છતાં પણ ભગવાન એને આપે છે, અને એને ધ્રુવ લોકનો તારો આપે છે. તો આ જ્ઞાન એનામાં ક્યાંથી આવ્યું? એ તો 5 વર્ષના બાળક હતા. એ 5 વર્ષની ઉંમરના બાળકમાં આ બધું જ્ઞાન કેવી રીતે આવ્યું? ચાલો ત્યારે તો સમજી ગયા કે એના પિતા એને ખોળામાં બેસાડવાની ના પાડી, એટલા માટે એનાથી રૂઠીને એટલે કે નારાજ થઈને પોતે પ્રાપ્ત કરવા જાય છે, અને કે છે હઠ લઈને બેસી જાય છે કે ભાઈ હું મોટું આવું રાજ્ય મેળવીશ. એ તો ચાલો સમજી ગયા કે એની બાળક હતી. પણ એ 5 વર્ષના બાળકમાં ખાલી 6 મહિનાની તપસ્યામાં એનામાં એવું જ્ઞાન ક્યાંથી આવી ગયું કે પરમેશ્વર જ સર્વસ્વ છે, પરમેશ્વર જ સર્વોચ્ચ છે, પરમેશ્વર જ આપણે એકદમ ઉચ્ચતર છે. અને એ જો આપણને પ્રાપ્ત થઈ જાય તો એના પછી પ્રાપ્ત કરવા માટે આપણા જીવનમાં કઈ રહેતું જ નથી. તો એ જ્ઞાન ભગવાને એને આપ્યું ને, ભગવાને એને જ અંદરથી પ્રેરણા આપી, ભગવાને જ એને માર્ગદર્શન આપ્યું, ભગવાને જ એને આપણને કહે કે આગળ વધવા માટે પ્રેરિત કર્યા. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા ભક્તોને હું આવી રીતે જ્ઞાન આપું છું. હવે કેવી રીતે આપે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આવતા શ્લોકમાં 11મા શ્લોકમાં કહે છે. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે ડેફિનેટલી એમની કૃપા થાય જ છે આપણા ઉપર, એના વગર કાંઈ નથી થતું. આપણે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું, એટલે કે આપણા હૃદયમાં જે બેઠેલા છે, જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું.
એટલે કે જે કાંઈ પણ આપણામાં અજ્ઞાન છે, અથવા તો જે કાંઈ પણ આપણામાં કહી શકીએ કે ભાઈ હજી ભક્તિ માર્ગમાં આપણે આગળ વધવામાં ત્રુટિ રહી ગઈ છે આપણે, તો જેમ આપણે આગળ વધવાની કોશિશ કરીએ છીએ ને, આપણા હૃદયમાં બેઠેલા ભગવાન જ આપણને માર્ગદર્શન અને પ્રેરણા આપીને આપણું અજ્ઞાનજન્ય અંધકાર જે કાંઈ પણ છે એ બધું દૂર કરે છે. આનાથી વધારે મોટી કૃપા આપણા ઉપર કઈ થઈ શકે બોલો? તો આવી જ રીતે અહીંયા બે પ્રમાણે પિક્ચર છે. આ પરીક્ષિત મહારાજ છે. જ્યારે પરીક્ષિત મહારાજને પોતે ખબર પડી જાય છે કે 7 દિવસમાં પોતાનું મૃત્યુ થાય છે, ત્યારે પછી આપણે સુખદેવ ગોસ્વામી પાસેથી ભાગવતમનું જ્ઞાન મેળવે છે અને 7 દિવસ પહેલા જ પોતે જ્ઞાન મેળવીને ભગવાનને પ્રાપ્ત કરે છે. એ રીતે આપણે અહીંયા દેવહૂતિ માતા છે. પ્લીઝ બધાને વિનંતી કરીશ પોતપોતાને મ્યુટ રાખી દે. કોનો અવાજ આવે? ઓકે, ધન્યવાદ માતાજી, સોરી. તો આ રીતે દેવહૂતિ માતા પણ એમના પુત્ર કપિલ મુનિ પાસેથી જ્ઞાન મેળવે છે અને પોતે ભગવાનને પ્રાપ્ત કરે છે. એટલે કે દેવહૂતિ માતા આપણે તો એ પ્રમાણે શાસ્ત્રોની બધું બી વાંચી નહોતા શકતા, એટલે કે એમનામાં બહુ ઓછું જ્ઞાન હતું. તો કપિલ મુનિ જે હતા એમના પુત્ર પાસેથી જ્ઞાન મેળવે છે અને એવી રીતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે અને એ પણ આપણે ભગવાનને પ્રાપ્ત કરે છે આપણે. તો આ રીતે આપણે સમજી શક્યા કે ભગવાન એના ભક્તો ઉપર કેવી સરસ મજાની કૃપા કરે છે. અને ઇનડાયરેક્ટલી આપણે કહી શકીએ કે ભાઈ એકવાર આપણે ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો ભગવાન જ આપણને પ્રેરણા અથવા આગળનો માર્ગ દેખાડે છે ને રસ્તો દેખાડે છે ને આપણને ગાઈડ તરીકે આપણને પોતે આગળ વધારે છે. હવે પછી 12મા અને 13મા શ્લોકમાં અર્જુન કહે છે, એટલે કે અર્જુન કૃષ્ણનું સર્વોચ્ચ પદ સ્વીકારે છે. એટલે કે અત્યાર સુધી જે ભગવાન શ્રી કૃષ્ણે બધું જ્ઞાન આપ્યું એ હવે અર્જુન પોતાના શબ્દોમાં વર્ણવે છે. અર્જુને કહ્યું, આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મ તથા મહાનતમ છો. નારદ સહિત અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. એટલે કે આ બધાનું નામ અર્જુન શું કામ લે છે? આ બધા મોટા મોટા ઋષિ મુનિઓ અને સંત પુરુષો થયેલા છે અને બધાને આત્મ સાક્ષાત્કાર થયેલો છે આપણે. તો આપણે જાણીએ છીએ કે ભાઈ અર્જુન અથવા પાંડવો અને કૌરવો આપણે ગુરુ દ્રોણાચાર્યના ગુરુકુલમાં ત્યારે ભણવા ગયા હતા અથવા તો શિક્ષા લેવા ગયા હતા. અને ત્યારના વખતમાં એવું હતું કે એકવાર આપણે ગુરુકુલમાં જાય તો વર્ષો સુધી ત્યાં રહેવું પડતું. હોઈ શકે 10, 15, 20 વર્ષ સુધી રહેવું પડે ત્યાં. અને જ્યારે પૂરી શિક્ષા થઈ જાય ત્યારે ફરીથી પાછા એ લોકો રાજમહેલમાં આવે અને ત્યાં ગુરુકુલમાં રહીને એ લોકોએ શું એના ગુરુની સેવા કરવી પડતી. ગુરુ ત્યારે પહેલા ભોજન ગ્રહણ કરી લે, પછી એમાંથી જે પ્રસાદ બચ્યો હોય એ જ બધાના શિષ્યોને બધું આરોગી શકે. અને જો ક્યારેક ઓછું વધારે ન બચ્યું હોય તો કદાચ એ લોકોએ ભૂખ્યા બી રહેવું પડે. આવા બધા કઠોર નિયમોને બધું આપણે પાલન કરવું પડતું. પોતાની જીવન નિર્વાહ માટે પણ બધી મહેનતો કરવી પડતી અને સાથે સાથે શિક્ષા પણ મેળવી પડતી. તો ત્યારે એ લોકો જે બધી શિક્ષા મેળવતા એમાં એ લોકોને શું આપણા બધા જે શાસ્ત્રો છે બધાનું શાસ્ત્રોનું જ્ઞાન દેવામાં આવતું. અને એવી રીતે જયારે ગુરુ દ્રોણાચાર્ય પાંડવ અને કૌરવને આ બધું શાસ્ત્રોનું જ્ઞાન આપે છે ત્યારે શાસ્ત્રોમાં બધા નામ આપણા આવેલા છે, નારદ, અસિત, દેવલ તથા વ્યાસ અને બધા સર્વ ઋષિઓનું. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ મહાભારતની યુદ્ધ ભૂમિ ઉપર કુરુક્ષેત્રના મેદાન ઉપર જયારે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું જ્ઞાન આપે છે ત્યારે એને રિકલેક્ટ કરે છે, એને યાદ આવે છે, અરે આ બધું જ્ઞાન તો અમે લોકોએ ત્યારે નાના હતા ત્યારે ગુરુકુળમાં બધું પ્રાપ્ત કરેલું છે. એટલે કે અત્યાર સુધી જે ભગવાન શ્રી કૃષ્ણે બધું જ્ઞાન આપ્યું ને એને પોતે 100% સ્વીકારે છે. પરમધામ, પરમ પવિત્ર, પરમ સત્ય, સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મ, મહાનતમ તરીકે બધું ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવ્યું એ બધું પણ પોતે એડમિટ કરે છે, સ્વીકારે છે, માને છે. અને પછી સાથે સાથે એડ બી કરે છે કે આ બધું જે આપે સ્વયં મને જે કહી રહ્યા છો આની પહેલા જે બધા ઋષિઓને બધા જે છે એ લોકોએ પણ આ સત્યનું સમર્થન કરેલું છે. એટલે કે એની સાથે કોઇન્સાઇડ કરે છે કે જે પોતે નાનપણમાં જ્ઞાન મેળવેલું હતું અને અત્યારે જે ભગવાને જ્ઞાન આપેલું, એટલે કે આપણે સમજી શકીએ છીએ એ બધા જ્ઞાનમાં કોઈ તફાવત નથી અથવા કોઈ ફરક નથી. એ જ બધું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે અર્જુનને આપે છે. એટલે કે આ રીતે અર્જુન બંને જ્ઞાનને કોઇન્સાઇડ કરીને બધી ચીજ 100% રીતે પોતે સ્વીકારે છે અથવા તો એડમિટ કરે છે. આપણે પણ જો ભગવાન વિશેનું જ્ઞાન મેળવવું હોય ને તો આ બધી ચીજ આપણે માનવી પડે ભગવાન માટે. આપણે કહીએ કે ભાઈ ચાલો પરમધામ માની લીધા,
હવે પરમ સત્ય કેવી રીતે છે મને સમજાવો. આમાં અડધું સમજાય છે, અડધું નથી સમજાતું. આદિ પુરુષ કેવી રીતે છે, ક્યારથી શરૂઆત થયા, આવું બધું જો શંકા કુશંકા ને બધું આપણે કરીએ ને તો આપણે ભગવાનને કોઈ દી ન સમજી શકીએ. કારણ કે ભગવાન પાસે તો અઢળક છે, અચિંત્ય છે, જેમ આપણે આગલા અધ્યાયમાં જાણ્યું હતું. એનું ગમે તેટલું ચિંતન કરીએ આપણામાં ચિંતનમાં સમાવાનું જ નથી. આપણું ગમે તેટલું ચિંતન એના માટે નાનું જ પડવાનું છે. તો એવી રીતે આપણે બધી રીતે ભગવાન જે આપણને જ્ઞાન આપે છે એ બધું સર્વસ્વ આપણે સ્વીકારવાનું છે, એડમિટ કરવાનું છે. હવે જે માની લો આપણે એક બાળક હોય, એની માતા એને કહે કે ભાઈ આ તારા પિતા છે, તો હવે એ બાળક શું એમાં કઈ ડાઉટ કરવા એને કઈ રહેવું જ જોઈએ? એની માતા કહે છે કે ભાઈ આ તારા પિતા છે, તો એ બાળકે માનવાનું જ રહ્યું ને, એમાં કોઈ શંકા કુશંકા જેવું કઈ રહેતું જ નથી. તો એવી જ રીતે પણ અહીંયા જે આપણને બધું જ્ઞાન મળે છે આપણે માનવાનું જ રહ્યું. આપણે એમાં આપણા કિંતુ પરંતુ ઇફ એન્ડ બટ કે શંકા કુશંકા કાંઈ ન ચાલે. આપણે જે આપણને કહેવામાં આવે છે આપણે માનવું જ પડે. આપણે જે પ્રમાણે અર્જુન માને છે. કારણ કે ઘણી વાર શું છે, આ બધું આપણે એટલા માટે લઈએ છીએ કે ઘણા લોકોને આજની તારીખમાં બી ભગવદ્ ગીતાની બધા પર લોકો ક્વેશ્ચન માર્ક કરે છે કે શું છે, કેવી રીતે છે, કેમ માનો, આમ શું છે, કેમ છે. ઘણા બધા પોતાના બધા આર્ગ્યુમેન્ટ, લોજિક ને બધું કરે આપણે. અને આજની તારીખમાં એવા છે કે કહેવાતા મહાપુરુષ અથવા સંત પુરુષ પોતે એવા બેઠેલા છે અને એમાં એ લોકો પોતાની મહાનતા સમજતા હોય છે કે ભાઈ હું આવી રીતે પોતાનું કંઈક ડિફરન્ટ લોજિક અથવા કંઈક મૂકું તો હું ઓર મોટો ગણાઈશ. પણ એ રીતે મોટા થઈ શકાય. ઉલટાના એ લોકો ખોટા છે, ઢોંગી છે. આપણે એ રીતે આપણે સમજી શકીએ કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જેમ બધું માન્યું આપણે પણ એ રીતે માનવું જ જોઈએ. હવે પછી 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કૃષ્ણ, અર્જુન કહે છે સોરી, હે કૃષ્ણ, આપ મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માની સ્વીકારું છું. જો અર્જુનના પણ એ શબ્દો આવે છે ને અહીંયા, 100% સાચું માનીને પોતે બધી ચીજને સ્વીકારે છે, કાંઈ કિંતુ પરંતુ વગર, કોઈ જાતના ઇફ એન્ડ બટ વગર. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. ડેફિનેટલી જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું પહેલા શ્લોકમાં કે બધા મારા સ્ત્રોત છે, એ લોકો પણ મને પૂરા સમજી શકતા નથી. તો એ પણ અહીંયા અર્જુન જ એ પોતે પ્રમાણે વર્ણવે છે. હવે પછી 15મા શ્લોકમાં કહે છે અર્જુન, હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. ફરીથી પાછું એ જ આપણે એક્ઝામ્પલ કન્ટિન્યુ કરીએ મા બાપ અને છોકરાનું. આપણે મા બાપના લગ્નમાં ન ગયા હોય, મા બાપ વિશે આપણે બધું જાણતા ન હોઈએ, તો જ્યારે એ મા બાપ આપણને કહીએ ત્યારે આપણે બધું સાચું માનીએ કે નહીં? ત્યારે એ લોકો પોતે જ પોતાના વિશેનું બધું આપણને જ્ઞાન આપે અથવા આપણને વર્ણવે. તો એવી જ રીતે પણ અહીંયા અર્જુન પણ એ જ કહે છે, આ બધા સંબોધન આપીને એમને કે બધા હમણાં જે ભગવાને કીધું એ બધાની રીતે સંબોધે છે પેલા, અને પછી કહે છે આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. એટલે કે આપણા મા બાપ પણ એના કરતા વધારે પોતાને પોતે જ જાણતા હોય ને. એવી જ રીતે પણ અહીંયા અર્જુન પણ વર્ણવે છે કે આપ જ પોતાને અંતરંગ શક્તિથી, એટલે કે પોતાની ઇન્ટરનલ પોટેન્સી, જેમ આપણે જાણ્યું ભગવાનની 3 શક્તિ છે, ઇન્ટરનલ પોટેન્સી, માર્જિનલ પોટેન્સી અને એક્સટર્નલ પોટેન્સી, અથવા તો અંતરંગ શક્તિ અને બાહ્ય શક્તિ અને મધ્યસ્થ શક્તિ. તો આ બધી ભગવાનની અંતરંગ શક્તિ છે અને અંતરંગ શક્તિથી જે પોતે પોતાને જાણી શકે છે અને જ્યારે આપણને કહે ત્યારે આપણે સમજી શકીએ. હવે આ બધું વર્ણવ્યા પછી હજી 17મા શ્લોકમાં કહે છે કે હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું? એટલે કે જો આપણે કન્ટિન્યુઅસલી ભગવાનનું સ્મરણ કરવું હોય, ભગવાનને યાદ કરવા હોય, જે પ્રમાણે 8મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નિરંતર મારું સ્મરણ કર. એટલે કે અહીંયા પણ અર્જુન પ્રશ્ન પૂછે છે કે હું કેવી રીતે આપનું સ્મરણ કરી શકું, કેવી રીતે યાદ કરી શકું? હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ ક્યાં ક્યાં રૂપોમાં કરવામાં આવે? એટલે કે હું કઈ કઈ જગ્યાએ આપને જોઈ શકું, જાણી શકું, સમજી શકું, અનુભવી શકું, આપની અનુભૂતિ મને થઈ શકે, એ બધું મને તમે વર્ણવો. હવે જ્યારે અર્જુન આ પ્રમાણે કહે છે ત્યારે પછી હજી 18મા શ્લોકમાં કહે છે અર્જુન કે હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. એટલે કે હજી એની તરસ છુપાતી નથી, એને હજી ઓર જાણવું છે. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. જેમ આપણે જોયું ને આગળ કે ભાઈ આ બધા જયારે આપણે આધ્યાત્મિક જ્ઞાનને મેળવીએ ને ત્યારે આપણને સંતોષ થાય જ નહીં, આપણી તરસ छिपाય જ નહીં. શું કામે ખબર છે એનું કારણ? કારણ કે એ આપણી પહેલા તો આત્માને બહુ ગમતું હોય આપણને.
બાકી બધી ચીજો આપણને એટલી ગમતી નહીં, એટલે થોડી થોડી વાર આપણે બોર જ થતા હોઈએ, પણ આ બધી ચીજો આપણને જયારે જ્ઞાન મેળવીએ ને ત્યારે આત્માને આપણને બહુ ગમે. હવે એ આત્માને ત્યાં સુધી આપણને તરસ ન છુપાય જ્યાં સુધી પરમાત્માને મળે નહીં, અથવા તો આત્મ સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી. તો એવી જ રીતે પણ અહીંયા અર્જુનની જ અવસ્થા છે. અર્જુન કહે છે કે તમે જે આ બધું મને કહો છો, મારી તરસ છુપાતી જ નથી, તમે મને ઓર કહો. કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. એટલે કે એ જ પ્રમાણે અર્જુન કહે છે મારી તરસ छिपाતી નથી, તમને કેતારીઓ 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 એવી રીતે. હવે જયારે આ પ્રમાણે અર્જુન બધું વર્ણવે છે ભગવાન શ્રી કૃષ્ણને અને બધા સંબોધન આપીને કહે છે, ત્યાર પછી 19મા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો વૈભવ અથવા પોતાનું ઐશ્વર્ય દેખાડવાનું બધું અથવા સમજાવે છે. તો 19માંથી લઈને 42મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ પોતાની વિભૂતિઓનું વર્ણન કરે છે. ક્યાં કેવી રીતે પોતે સમાયેલા છે, ક્યાં કેવી રીતે આપણે એને જોઈ શકીએ, ક્યાં કેવી રીતે પોતાની શક્તિ એમાં રહેલી છે, બધું જ વર્ણવે છે. અને 19મા શ્લોકમાં કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે અર્જુન મારા ઐશ્વર્ય અપાર છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ છે ને એક સેમ્પલ રૂપે ઇમ્પોર્ટન્ટ છે. એ બધા આપણને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પોતાનું ઐશ્વર્યની બધું વર્ણવે છે. અને સાથે સાથે શું કે છે કે ભાઈ મારું ઐશ્વર્ય અપાર છે, એટલે અથવા તો ઇન્ફાઇનાઇટ અથવા લિમિટલેસ છે. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પછી એમાંથી અમુક ચીજો વર્ણવીને કહે છે કે આમાં હું આવી રીતે છું, આમાં હું આમ છું, એવી રીતે. હવે એમાં મતલબ શું છે આપણે કે જેમ કે આપણે દાખલો લઈએ, ભગવાન કહે છે કે ભાઈ પ્રકાશમાં હું સૂર્ય છું. તો સૌથી વધારે પ્રકાશવાળી ચીજ કઈ હોય તો કે સૂર્ય. સૂર્ય કરતા વધારે કોઈ પ્રકાશવાળી કોઈ ચીજ છે નહીં. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જેમાં પોતાની અનુભૂતિ છે એ પણ એક સેમ્પલ રૂપે જ કહે છે. સંપૂર્ણ બધા ભગવાન નથી કહેતા, કહે છે કે મારા ફક્ત મુખ્ય વૈભવયુક્તોનું વર્ણન કરીશ. અને એમાં પણ છે ને જે ટોપ મોસ્ટ અથવા સર્વોચ્ચ અથવા ઉત્તમ જે છે ને એની એક પિકઅપ કરે છે. જેમ કે પ્રકાશમાં પોતે દેખાડે છે કેવી રીતે છે તો કે સૂર્ય તરીકે છું. એટલે કે આપણે એમ નથી સમજવાનું કે ખાલી સૂર્યમાં જ ભગવાન શ્રી કૃષ્ણ છે અથવા સૂર્યનો પ્રકાશ જ ભગવાન શ્રી કૃષ્ણ છે, એમ નથી. જે કઈ પણ પ્રકાશિત ચીજો છે બધામાં સૂર્ય જેવું તેજ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ રહેલું છે અને ભગવાન શ્રી કૃષ્ણનો વાસ એમાં રહેલો છે. એટલે કે આવી રીતે આપણે ભગવાનને સમજવાના છે. ભગવાન એ ખાલી પ્રતીક રૂપે મુખ્ય પોતાના ઐશ્વર્યનું બધું વર્ણન કરે છે. એટલે કે એનો મતલબ એમ નથી કે ખાલી એમાં જ છે, પણ બધામાં એના જેવું આપણે પ્રતીક તરીકે લેવાનું છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 19 થી લઈને 42મા શ્લોકમાં કહે છે આદિત્યમાં વિષ્ણુ છું, આ પ્રકાશમાં સૂર્ય છું, પવનદેવમાં મરીચી છું, એવી રીતે ઘોડાઓમાં ઉચ્છસ્ર છું, સંપૂર્ણ હસ્તીઓ સિદ્ધોમાં કપિલ મુનિ છું. આ બધાનું આવી રીતે હું આમાં આ રીતે રહેલો છું એમ વર્ણવે છે. તો એ જ રીતે હજી આવે છે જેમ કે પ્રાણીઓમાં સિંહ છું, પક્ષીઓમાં ગરુડ છું, એ રીતે પોતાનું વર્ણન કરે છે. જેમ કે પ્રાણીઓમાં સિંહ એટલે કે સિંહ આપણે શું કહે છે કે ભાઈ જંગલનો રાજા, એટલે કે સૌથી શક્તિશાળી પ્રાણી છે. એનો મતલબ એમ નહીં કે ખાલી સિંહમાં જ ભગવાન શ્રી કૃષ્ણ છે, પણ બધામાં ભગવાન શ્રી કૃષ્ણ છે. એવી રીતે પક્ષીઓમાં પણ જે ગરુડ છે આપણે જાણીએ છીએ કે ભાઈ બહુ પાવરફુલ આપણે હોય છે. એટલે કે બધા પક્ષીઓમાં પણ ગરુડના પ્રતીક રૂપે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું મારો વાસ રહેલો છું. સાપમાં કહે છે હું અનંત છું, નાગમાં વાસુકી નાગ છું, એવી રીતે. પછી બધી નદીઓમાં ગંગા છું, એટલે કે ગંગા એક પ્રતીક રૂપે છે. બાકી બધી વહેતી નદીઓમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ રહેલા છે. એવી જ રીતે હજી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કવિતામાં જેમ કે ગાયત્રી મંત્ર છું, ભજનોમાં બ્રહ્મ સમા છું, પાંડવોમાં અર્જુન છું, બધા ઋષિઓમાં વ્યાસ મુનિ છું. એવી રીતે બધામાં કેવી રીતે વાસ રહેલો છે એ ભગવાન શ્રી કૃષ્ણ બધું વર્ણવે છે. હવે આપણે જોઈએ કે ભાઈ આ બધી ચીજો હોય છે ત્યારે આપણે એ બધી ચીજો જોઈએ છીએ, એમાં આપણે ભગવાનને મહેસૂસ કરી શકીએ છીએ, ભગવાનને જોઈ શકીએ છીએ, ભગવાનને સમજી શકીએ છીએ. તો હવે જે માની લો હું આપણે એક સ્લાઇડ દેખાડીશ. હવે એ સ્લાઇડ જોઈને આપણા મનમાં કેવી રીતે તરત આપણે કેચ કરીએ છીએ. જેમ કે માની લો આવ્યું. હવે જેમ કે આ પહેલું પેઇન્ટિંગ કોનું છે, આમાં હું કહીશ કે બધા અનમ્યુટ થઈને પોતે બોલે અને જવાબ આપે. હરે કૃષ્ણ. બધાને વિનંતી છે પાર્ટિસિપેટ કરવાની. આ કોનું પેઇન્ટિંગ છે? મોનાલિસા. મોનાલિસા. ધન્યવાદ દીપિકા માતાજી. કોણ હતા એના પેઇન્ટર?
પાબ્લો હા, શું કીધું મહેશ પ્રભુજી? પાબ્લો પાબ્લો કરીને હતા કે ના, આ છે લિયોનાર્ડો ડા વિન્સી. પછી આ પેઇન્ટિંગ કોનું છે? લિયોનાર્ડો બરોબર. અને આ પેઇન્ટિંગ બીજા નંબરનું આ છે માઇકલ એન્ગેલોનો. ચાલો, હવે આ બધા જૂના જૂના પેઇન્ટિંગ છે. કદાચ હોઈ શકે આમાંથી બધા આપણે એને કનેક્ટ ન કરી શકતા હોઈએ, પણ હવે જેમ કે આ શું છે? હરે કૃષ્ણ. E=mc². ના, આ વાળું, આ આઈન્સ્ટાઈન આ જે નીચે છે એનર્જી શું દેખાય એનર્જી છે? માટે. આ એનર્જી માટે છે, બરાબર છે. પણ આ શું છે? હા, જે દીપિકા માતાજી શૂન્ય ઝીરો. શૂન્ય શૂન્ય. હવે શૂન્યનો આવિષ્કાર કોણે કર્યો હતો? આર્યભટ્ટ. આર્યભટ્ટ, બરોબર. આર્યભટ્ટ. આ જેમ કે મહેશ પ્રભુજીએ કીધું E=mc², એટલે કે આ ઇક્વેશન નો મતલબ છે એનર્જી રિલેટેડ, એટલે કે ડેફિનેટલી આ કોણે આપેલો ફોર્મ્યુલા આપણને આપી છે? આઈન્સ્ટાઈન. આઇન્સ્ટાઈને. હવે આઇન્સ્ટાઈને આ જે ફોર્મ્યુલા આપી તેનો મતલબ શું છે કે ભાઈ આખા યુનિવર્સમાં જે એનર્જી છે અથવા જે શક્તિ છે એ આમાં સમાયેલી છે, આ ઇક્વેશનમાં. એમ એટલે કે માસ, જે કોઈ પણ ચીજ હોય એનું માસ કેટલું છે, અને સી એટલે કે લાઇટની સ્પીડ, એટલે કે જે લાઇટની સ્પીડ છે 1,86,000 માઇલ્સ પર સેકન્ડ, એને આપણે મલ્ટીપ્લાય કરવાનું એનાથી એનો સ્ક્વેર, અને એને જ્યારે માસ થી ગુણીએ એ થઈ ગયું આપણે આખું એનર્જી. આખી સૃષ્ટિમાં જે એનર્જી છે એ આ ઇક્વેશન દ્વારા સમાયેલી છે. હવે ચાલો આ બધું થોડું ઘણું આપણને આમાં તો કોઈના પેઇન્ટિંગમાં નો આપણે કનેક્ટ કરી શકતા હોઈએ, ચાલો એટલો સાયન્સમાં પણ ઓછો ઇન્ટરેસ્ટ હોય, પણ હવે આ બધા જે આપણે લોગો જે બધા છે આ તો બધા મારા ખ્યાલથી અત્યારે જાણતા હશો તમે બધા. જેમ કે આ શેનું છે? સિમ્બોલ્સ છે બધા કંપની. બધા શેના સિમ્બોલ છે? બધા કે બધા અલગ અલગ કંપની અલગ અલગ કંપનીના. મારા ખ્યાલથી બધા મતલબ જાણતા હશો. ફટાફટ બોલો માસ્ટર તો. વિઝા છે, પછી એપલ, પછી માસ્ટર વિઝા છે, મેકડોનાલ્ડ છે, મેકડોનાલ્ડ છે, પછી નાઇકી છે, એસો કંપની, આ શેલ કંપની છે, એસો કંપની Shell એનું છે, કંપની. બરોબર. આ ઇન્સ્ટાગ્રામ છે, આ Instagram. ટાર્ગેટ છે, આ સ્ટારબક્સ છે, આ માસ્ટરકાર્ડ છે, આ નાઇકી, મેકડોનાલ્ડ, એપલ ને એવી રીતે બધા. હવે આપણને જ્યારે આવી રીતે કોઈક આવા પોપ્યુલર બ્રાન્ડ કે એના લોગો આવે, અથવા આવી માની લો કોઈક એવી પોપ્યુલર પ્રિન્ટિંગ આવે, આવું કઈ બી આવે, તરત આપણા માઇન્ડમાં કેવું એટેક થાય, ઓ આનું પેઇન્ટિંગ છે, ઓ આનું છે, આ કર્યું. હવે જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 19 થી 42 શ્લોકમાં આપણને જે બધું વર્ણવ્યું એ આપણને યાદ રહી શકે? ચાલ, આ બધામાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. આપણે હવે ખાલી આવા પિક્ચર થી આપણે બધાને કેટલા તરત આપણે કેચ કરી શકીએ છીએ. આવી રીતે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ બધાનો પોતાનો વાસ દેખાડે છે, તો એને આપણે કેમ યાદ નથી રાખી શકતા? તો હવે આ સ્લાઇડમાં હવે જો આ બધા યાદ કરવાનું છે કે આમાં આ કોણ છે. હવે આપણે જોઈએ ઇન્દ્ર, દેવોમાં ઇન્દ્ર છું, બરોબર. ખૂબ સરસ અક્ષય પ્રભુજી. હવે આ શું છે? આજે અહીંયા જટામાંથી નીકળે છે ઓકે, નદીઓમાં ગંગા છું. પછી આ શું છે? હા, ઘોડામાં ઉચ્ચ શ્રવા હું છું. પછી આ શું છે? વૈદિક મંત્રોમાં ઓમકાર હું છું. વેદી મંત્રોમાં ઓમકાર છું. પછી આ મુનિઓમાં કપિલ હું છું. આ કપિલ મુનિ છે. પછી આ શસ્ત્ર ચલાવનાર રામ હું છું. શસ્ત્રમાં રામ છું. પછી આ આપણે દેવશ્રીઓમાં નારદ. નારદ મુનિ, બરોબર. બાકી બધા બી જવાબ આપી શકો છો અક્ષય પ્રભુજી સિવાય બી. પછી આ કોણ છે? પક્ષીઓમાં ગરુડ. પક્ષીઓમાં ગરુડ છું. પછી આ કાર્તિકે, કુમાર કાર્તિકે, કુમાર સેનાપતિમાં કાર્તિકે. બરોબર. પછી આ આપણે સિંહોમાં સિંહ. એટલે પ્રાણીઓમાં સિંહ છું. તો આ રીતે આપણે સમજી શક્યા કે ભાઈ
કોઈ પણ આપણી સામે સિમ્બોલ અથવા એવી રીતે આવે છે તો આપણે કેવી રીતે ફટ દઈને આપણે કેચ કરી લઈએ છીએ. તો આજે આપણે ભગવાનનો જે પ્રમાણે આખો બધો જે ઐશ્વર્ય ભગવાને આટલો સરસ રીતે આપણને બધો વર્ણવ્યો છે, એમાં આપણે કેમ ભગવાનને હંમેશા યાદ નથી કરી શકતા? જેમ આપણે 7મો અધ્યાય લીધો ત્યારે જેમ ભગવાન કૃષ્ણ કહે છે કે ભાઈ પાણીની સુગંધ છું, આપણે પાણી પીએ ત્યારે કેમ ભગવાનને યાદ નથી કરતા? આકાશ તરફ જોઈએ ત્યારે કેમ ભગવાનને યાદ નથી કરતા આપણે? સામાન્ય રીતે આપણે મોર પીછ અથવા વાંસળીથી વધારે યાદ કરતા હોઈએ છીએ ભગવાનને. હા, પણ તમારી વાત સાચી છે કે આપણે જે વસ્તુને ઉપભોગતા કરતા હોઈએ એ કૃષ્ણમાંથી જ ઉત્પન્ન થયેલી વસ્તુ છે, માટે એને જરૂર યાદ કરવા જોઈએ અને ધન્યવાદ કરવો જોઈએ બસ ગ્રહણ કરતા પહેલા. એક્ઝેક્ટલી. તમે વિચારો, આજે આપણે સવારના ઉઠીએ છીએ અને રાતના સૂઈએ છીએ ત્યાં સુધી આપણે કેટલી બધી ચીજોનો આ બધી ચીજોનો આપણે ભોગ કરતા હોઈએ છીએ, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ બધું વર્ણવ્યું છે એ પ્રમાણે. તો આપણે જ્યારે એનો ભોગ કરીએ અથવા આપણે એને જોઈએ અથવા જ્યારે આપણે એને ઓળખીએ, આપણે તરત પેલા ભગવાનને એકવાર થેન્ક્સ તો કહી શકીએ, એના કૃતજ્ઞતા તો કહી શકીએ આપણે. એ રીતે પણ તો આપણે એક ટાઈપની આપણે ભગવાનની ભક્તિ જ કરીએ છીએ ને. ભગવાન કહે છે ને કે મને નમસ્કાર કર, મારી સેવા કર. તો નમસ્કારનો મતલબ શું છે? આપણે એને થેન્ક્સ કહેવાનો છે, આભાર માનવાનો છે, આપણો ગ્રેટિટ્યુડ, આપણો કૃતજ્ઞતા એમને વ્યક્ત કરવાનો છે. જે ચીજ આપણને મળી રહી છે એ પણ એક ભક્તિ જ છે ને. ત્યાંથી પણ તો આપણે શરૂ કરી શકીએ છીએ ને. તો આ રીતે આપણે ભગવાનને ઘણી બધી રીતે દરેક ચીજમાં આપણે યાદ કરી શકીએ છીએ. હવે આ બધું જ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવ્યા પછી હવે 39મા શ્લોકમાં કહે છે, વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. બધી ચીજ એમના થકી જ આવેલી છે. કોઈ ચીજ એવી નથી કે આપણે એને છોડીને આપણે અપનાવી શકીએ અથવા તો મેળવી શકીએ અથવા એને બનાવી શકીએ. બધી ચીજોના જનક બીજ ઈ જ છે. સ્થાવર, જંગમ, ચર, અચર, બધી ચીજો. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી મારા વિના જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. એટલે કે બધી ચીજોનું અસ્તિત્વ અથવા એક્ઝિસ્ટન્સ જો ટકેલું હોય તો એ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ છે. આપણે એના મારફત જ છે અને એના થકી જ છે આપણે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 40મા શ્લોકમાં, હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. સ્ટાર્ટિંગમાં જ કીધું કે અપાર છે, ઇન્ફાઇનાઇટ છે, લિમિટલેસ છે. અમે એમાંથી મુખ્ય ભગવાને વર્ણવ્યું. એટલે જ અહીંયા ફરીથી કહે છે કે મારું દૈવી વિભૂતિઓનો કોઈ અંત નથી. મેં તને જે કહ્યું હતું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર હતા. એટલે જેમ સ્ટાર્ટિંગમાં કીધું, આપણે એક સેમ્પલ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ બધાને પિકઅપ કરે છે અને સેમ્પલ ખાલી આપણને દેખાડે છે. આજે જેમ માની લો આપણે કોઈ દુકાને ગયા હોય અને એમાંથી આપણને માની લો સનમાઇકા કે કોઈ એમના દુકાનમાં ગયા, આપણે એને પૂછીએ ને ભાઈ મને મારા સનમાઇકાની ચોઈસ કરવું છે, તો આપણને કેવો હોય કે આપણો ગૂગળો જેવો કંઈક આપણને આપી દે આખો, અથવા તો કોઈ કેટલોગ આપી દે આપણને કે આમાંથી જે જોતો એ સિલેક્ટ કરી લે, ચૂઝ કરી લે, પછી હું પ્રમાણે કહીશ. તેવી જ રીતે પણ જે ભગવાન અત્યારે બધું ઐશ્વર્ય વર્ણવ્યો એ એક સેમ્પલ રૂપે આપણને અથવા એક કેટલોગ રૂપે આપણને ખાલી કીધેલો છે. પણ બાકી ભગવાનનો વૈભવ જે છે અને ભગવાનની જે વિભૂતિઓ છે એ અનંત છે, આપણે અપાર છે આપણે. પછી 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. એટલે કે આ બધું જે તેજ છે, જે કઈ પણ આપણે સૌંદર્ય, સારી ચીજો દેખાય છે, જે કઈ પણ આપણને બધું ઐશ્વર્ય દેખાય છે, એ ભગવાનના એક સ્ફુલિંગ માત્રથી. સ્ફુલિંગ એટલે શું? એક ખાલી સ્પાર્ક. આ બધું જે ભગવાનનું સર્જન છે એક નાનકડા સ્પાર્ક માંથી બધું ઉદ્ભવેલું છે. આપણે જેમ ગેસમાં ચલાવવું હોય આપણે ત્યારે આપણે લાઇટર યુઝ કરીએ છીએ. હવે લાઇટર જેવું દબાવીએ ત્યારે કેમ એક નાનકડો સ્પાર્ક થાય, આપણે અગ્નિનો સ્પાર્ક થાય અને એ સ્પાર્ક માંથી જેવા ગેસની પાછળ ડાળીએ એટલે કેવી અગ્નિ પ્રગટે. તો આ જે ભગવાને આખું જે સર્જન કરેલું છે ને, ખાલી ભગવાને એક નાનકડી આપણે સ્પાર્ક કરેલો છે, લાઇટરને ખાલી સ્પાર્ક કરેલો છે અને આખી સૃષ્ટિનું સર્જન એ પ્રમાણે આખું થયેલું છે, કારણ કે એમની શક્તિઓ પણ બધી અપાર છે. પછી હવે છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 42મા શ્લોકમાં, પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? એટલે કે ડેફિનેટલી જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે બધા જ્ઞાનો કરતા પણ જે અગાઉ આપેલું છે એના કરતા પણ વધારે સર્વોચ્ચ જ્ઞાન આપીશ. એટલે કે આવી રીતે પોતાનું ઐશ્વર્યને બધું વર્ણવીને હવે કહે છે કે આ બધું જાણવાની તને શું જરૂર છે? જેમ ત્યારે મેં કીધું ને, બે ગાઢ મિત્રો મળ્યા હોય અને ઘણા વખત પછી મળ્યા અને ઘણા બધું ડિસ્કશન કરે ને શેરિંગ કરે
અને એક મિત્ર આવી રીતે ઘણી ઊંચી પોઝિશનમાં ને એમાં હોય તો આવી રીતે બધું ઓળંગે અને પછી ફરીથી એના મિત્રને કહે ને છોડ ને એ બધી વાત જવા દે ને આવે ચાલ ને અત્યારે આપણે ક્યાં છીએ આપણે એન્જોય કરીએ ને આ કરીએ ને કરીએ ને એવી રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું એટલે કે આખા જે સર્વ ગ્રહ લોકના જે સ્વામી છે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવ્યું પ્રમાણે અને બધી જગ્યાએ પોતે વ્યાપક રહેલા છે સમાઈ રહેલા છે બધી જગ્યાએ છવાયેલા છે એ ખાલી એક અંશ માત્રથી એટલે ખાલી એક નોટ કે કે ટીપ ઓફ ધ આઈસબર્ગ અથવા તો આપણે કે ને આંગળીના ટેરવા જેવા બરાબર તો આવી રીતે બધું ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે બધા બ્રહ્માંડને પોતે ધારણ કરેલા છે અને વ્યાપક રીતે બધામાં છવાયેલા છે એ રીતે સમજાવે છે તો આ રીતે આપણો અહીંયા 10મો અધ્યાય વિભૂતિ વર્ણન કમ્પ્લીટ થાય છે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે શ્રીલા પ્રભુપાદ કી જય શ્રી રાધા ગોવિંદ પ્રણામ અધ્યાય એમ નાનો હતો કારણ કે 42 માંથી લગભગ 20 શ્લોક ભગવાન પોતાનું જે ઐશ્વર્ય બતાવે છે એમાં જ છે બાકીના અગત્યના શ્લોક બધા આપણે કવર કર્યા હરે કૃષ્ણ કોઈને કોઈ પ્રશ્ન હરે કૃષ્ણ જય શ્રી માતાજી હરે કૃષ્ણ હરે કૃષ્ણ મહેશ પ્રભુજી કોઈને કોઈ પ્રશ્ન ચાલો તો કાલે આપણે 11મો અધ્યાય ઘણા લોકોનો કદાચ ફેવરિટ અધ્યાય હશે વિશ્વરૂપ દર્શન એ આપણે લેશું ભગવાન એમાં પોતાનું વિશ્વરૂપ દેખાડે છે હરે કૃષ્ણ સર્વેને હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ